કેમ છો મિત્રો? મજામાં? વામજા એજ્યુકેશનમાં તમારું હાર્દિક સ્વાગત છે। આજના વિડીયોમાં, આજના લેક્ચરમાં, આજના ટોપિકમાં આપણે ધોરણ 10 માટે એકદમ ઉપયોગી એવો નિબંધ જોવાના છીએ। થોડીક તમને વધારે વાત કરું તો મિત્રો, નિબંધને તમારે જરાક પણ હલકામાં લેવાના નથી, બરાબર। રોજ હું નિબંધનો વિડીયો મૂકતો હોઉં ત્યારે મિત્રો, જ્યારે વિડીયો મૂકું નિબંધનો ત્યારે તે વિડીયો 8 થી 10 થી વધીને 12 મિનિટનો વિડીયો હોય અને અમુક તો 5 મિનિટનો વિડીયો હોય, તો આટલો તમારો સમય તેમાં જરૂરથી ફાળવજો। કેવી રીતના નિબંધ જોવાનો? તો કે આખો નિબંધ તમારે પહેલેથી છેલ્લે સુધી ધ્યાનથી જોઈ લેવાનો। જ્યારે મૂકું ત્યારે તમારે તે નિબંધ જોઈ લેવાના અને હું એવા જ નિબંધ મૂકીશ કે તે ધોરણ 10 માટે ઉપયોગી હોય, બરાબર। આખો વિડીયો જોઈ લેવાનો, પછી શક્કલ લેવાનું, મૂકી દેવાનું એક વિડીયો, બરાબર। આનો અસર શું થશે આની? તો કે જ્યારે તમે પેપરો સોલ્વ કરવા બેસો, અત્યારે પેપર સેટમાં પહેલાં વાત કરું, ત્યારે કોઈ પણ નિબંધ તમને પૂછ્યો હોય તેમાંથી એકાદો ટોપિક તો એવો જ હશે કે જેનો વિડીયો આપણે બનાવેલો હોય, કારણ કે આપણે ઘણા બધા નિબંધના વિડીયો મૂકેલા છે। આની પહેલાંના વર્ષે જે નિબંધનો વિડીયો પૂછાણો હતો મિત્રો, એ જે દિવસે પેપર હતું એના 2-3 દિવસ પહેલાં જ મેં એનો વિડીયો મૂકેલો હતો નિબંધ લેખનનો, અને આપણા ભાગ્ય સારા કે એ જ નિબંધ પૂછાનો। મેં એવું કંઈ ધાર્યું નહોતું કે આ નિબંધ પૂછાય, અને મારે તમને નિબંધ ગોખાવા પણ નથી, પરંતુ મારે તમને નિબંધ લખતા શીખવાડવાના છે। તમારે આખો વિડીયો જોવાનો, પછી ભૂલી જવાનું। પછી જ્યારે તમે પેપર સોલ્વ કરવા બેસો ત્યારે તમે જોજો મિત્રો કે નિબંધ કોઈ પણ પૂછ્યો હોય એના આધારિત આપણો કંઈક નિબંધ હોય તો તમને યાદ આવે કે હું આ ટાઈપની વસ્તુ કંઈક લખી શકું, કારણ કે આપણે વિડીયોમાં આ ટાઈપની કંઈક વસ્તુ જોઈતી નિબંધમાં, એટલે ફટાફટ તમે નિબંધના મુદ્દાઓ બનાવી લ્યો। એ પ્રમાણે પેરેગ્રાફ વાઇઝ તમારી ભાષામાં, તમારી છઠ્ઠામાં, તમારી આવડત મુજબ તમે એકદમ વ્યવસ્થિત નિબંધ લખી શકો। ધ્યાન એટલું જ રાખવાનું કે આપણી જે વાત કહેવાની છે એનાથી આપણે ભટકાઈ નહીં અને જોડણીની ભૂલો ન થાય તે આપણે ધ્યાન રાખવાની રહેશે। ઓકે, આજના વિડીયોમાં મિત્રો આપણે યુવાનો પડકારે છે દહેજ પ્રથાને, અથવા તો દહેજ એક સામાજિક દૂષણ, આના વિશે આપણે નિબંધ જોવાના છીએ। ચાલુ કરતા પહેલા જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો, વિડીયોને લાઇક કરો તથા આ વિડીયોને તમારા મિત્રો, પરિવાર, દોસ્તો સાથે જરૂરથી શેર કરો। અને હજી એક વાર કહું છું કે નિબંધને જરાક પણ હલકામાં લેવાનું નથી। ચાલો જોઈએ સૌપ્રથમ નિબંધના મુદ્દા। પહેલો મુદ્દો પ્રાસ્તાવિક, છેલ્લો મુદ્દો ઉપસંહાર, બીજો મુદ્દો દહેજ પ્રથા અને પરિચય, એટલે કે દહેજ પ્રથા છે શું તેમનો પરિચય આપણે દેશું। ત્રીજો દહેજ પ્રથાની આડઅસરો, ચોથો મુદ્દો દહેજ પ્રથા દૂર કરવાના પ્રયત્નો, અને છેલ્લે ઉપસંહાર જોઈ અને આપણે નિબંધને પૂર્ણ કરીશું, અંત કરીશું। આપણો સમાજ દહેજ પ્રથાના રૂપમાં એક ભયાનક સામાજિક દૂષણને પોષી રહ્યો છે। દીકરીના પિતાની શક્તિ ન હોય તો પણ દહેજ માટે જરૂરી રકમની વ્યવસ્થા તો તેને કરવી જ પડે છે, પછી તે જિંદગીભર દેવાના બોજ હેઠળ કચડાતો રહે છે। દહેજ ભૂખ્યા વર પક્ષને કોઈ સીમા હોતી નથી અને વર પક્ષના લોકો દ્વારા વધુમાં વધુ, એટલે કે વધારેમાં વધારે દહેજ માટે કન્યાને ભારે માનસિક અને શારીરિક ત્રાસ આપવામાં આવે છે, અને આવા સંજોગોમાં અનેક નારીઓ હત્યા કે આત્મહત્યાનો મિત્રો શિકાર બનતી હોય છે। અવારનવાર આવા હૃદયદ્રાવક કિસ્સામાં વાંચવા કે સાંભળવા મળે છે કે દહેજ એટલે કે લગ્ન પ્રસંગે વર પક્ષને કન્યા પક્ષ તરફથી અપાતી ભેટ સોગાદો, અને એમાં રોકડ રકમ ઉપરાંત ફ્રીજ, ટીવી, વોશિંગ મશીન, કબાટ, સ્કૂટર, સોના ચાંદીના દાગીના, વાસણો, ગાડલા, પલંગ જેવી ચીજ વસ્તુઓનો સમાવેશ તેમાં કરી શકાય છે। જમાઈ રાજે કન્યાના માતા પિતા પર મોટો ઉપકાર કર્યો હોય એમ કન્યા પક્ષે તેની અવિચારી માંગણીઓ કાયમ સંતોષતા રહેવું પડે છે। અમુક મૂર્તિયાઓ દહેજ રૂપે કારની માંગણી કરે, ભાઈ અમારે તો મોટર કાર જોતી, એવી રીતના કારની માંગણી કરે તો કેટલાક મૂર્તિયાઓ પોતાના પરદેશ ગમનનો ખર્ચ માગી લે કે ભાઈ મારે તો વિદેશમાં ફરવા જવું, તેનો ખર્ચ આપો। બોલો આગળ જોઈએ।
જે સ્ત્રીની સાથે જિંદગીભરનો સંબંધ સ્થપાય છે, જિંદગીભર જેના દુઃખે દુઃખી અને જેના સુખે સુખી રહેવાનું છે, તેના જ માતા પિતા પાસેથી નફટાઈપૂર્વક માંગણીઓ કરતા રહેવું એ નરી ક્રૂરતા જ છે મિત્રો. અને દહેજ માંગવું અને લેવું બંને પાપ છે. માંગવું પાપ છે, લેવું પાપ છે, અને હું તો એમ કહું કે દેવું પાપ છે. બરાબર. દીકરીના માતા પિતા એકવાર દહેજ આપી દે તેનાથી વધ પક્ષની લાલસા શમી જતી નથી. કન્યાના લગ્ન થઈ ગયા પછી પણ તેના સાસરિયા તરફથી અવારનવાર જાત જાતના બહાના આગળ ધરીને સતત નાણાયા ચીજ વસ્તુઓની અઘટિત માંગણીઓ થતી જ રહે છે. અને જો આ માંગણીઓ સંતોષવામાં ન આવે તો સાસરિયા દ્વારા તેને અનેક પ્રકારનો માનસિક અને શારીરિક ત્રાસ આપવામાં આવે છે. પિતૃ પક્ષની આબરૂ સાચવવા માટે બિચારી દીકરી આવી યાતનાઓને મૂંગે મોએ સહન કરતી રહે છે. અને જ્યારે તેની સહન શક્તિની હદ આવી જાય છે ત્યારે તે ચૂપચાપ આત્મહત્યા કરી લે છે. કેટલીક વાર સાસરે આવેલી કન્યાને માનસિક અને શારીરિક ત્રાસ આપીને રીતસર મારી નાખવામાં પણ મિત્રો આવે છે. અને પછી પોલીસના લફડા શરૂ થાય છે અને વર પક્ષની આબરૂના ધજાગરા થાય છે. દહેજ પ્રથા એટલે જાણે વિના મહેનતે લીલા લહેર કરવાનો જમઈ રાજાનો જન્મજાત અધિકાર. કન્યાના માતા પિતા દહેજ આપતા આપતા થાકી જાય, પણ જમાઈરાજ દહેજ લેતા થાકે જ નહીં. દહેજને કેટલાક સમાજોમાં પેઠાણ કે વાંકડોને નામે ઓળખવામાં આવે છે. અને દહેજ પ્રથા કન્યાના માતા પિતાને માટે અનેક આફતો સર્જે છે, ઘણી બધી આફતો સર્જે છે. અને જેમની આર્થિક સ્થિતિ સારી ન હોય તેમને દેવું કરીને પણ દીકરીને કર્યાવર કરવો પડે છે. આથી એમને 2-3 દીકરીઓ હોય તેમને પોતાની દીકરીઓ પથરા કે સાપના ભારા જેવી લાગતી હોય છે. અને દહેજ પ્રથાના કારણે જ કદાચ દીકરીઓને દૂધ પીતી કરવાનો રિવાજ પડ્યો હશે. અને આમ દહેજ પ્રથા ખરેખર એક ભયંકર સામાજિક દૂષણ છે. દહેજ પ્રથાના દૂષણને દૂર કરવા માટે સામાજિક સંસ્થાઓ, નારી સંસ્થાઓ, સમાજ કલ્યાણની સંસ્થાઓ અને સરકાર સતત પ્રયત્નો કરે છે. અને રેડિયો અને ટીવી જેવા પ્રસારણ માધ્યમો, નાટકો, ચલચિત્રો, પ્રવચનો વગેરે કાર્યક્રમોના પ્રસારણ દ્વારા દહેજ પ્રથા દૂર કરવાનો સંદેશ આપે છે. કેટલીક જ્ઞાતિઓમાં સમૂહ લગ્નોત્સવ યોજીને દહેજ પ્રથાના દૂષણને નાથવા માટે સક્રિય પ્રયત્નો શરૂ થયા છે. અને પરિણામે દહેજ પ્રથાનું દૂષણ હવે ક્રમશઃ દૂર થઈ રહ્યું છે, એટલે કે ઘટતું રહ્યું છે. દહેજ પ્રથા સદંતર નાબૂદ કરવા માટે યુવાનોએ કટિબદ્ધ થવાની જરૂર છે. અને તેમણે એવી પ્રતિજ્ઞા લેવી જોઈએ કે અમે દહેજ લઈશું નહીં કે દહેજ આપીશું પણ નહીં. અને આવું કરવાથી અનેક અબડાઓ દહેજના ખપ્પરમાં હોમાતી અટકશે અને એમના માતા પિતા રાહતનો શ્વાસ લઈ શકશે. આની સાથે સાથે સરસ મજાનો આપણો આ નિબંધ પૂર્ણ થાય છે. આશા રાખું છું કે આપ સૌને ખૂબ મજા આવી હશે. જો મજા આવી છે તો તમે વિડીયોને લાઈક કરી શકો છો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવી શકો છો. તથા આ વિડીયોને તમારા મિત્રો, પરિવાર, દોસ્તો સાથે જરૂરથી શેર કરી શકો છો. ફરી મળશું એક નવા વિડીયો સાથે. ફરી પધારજો. બાય. જય હિન્દ. વંદે માતરમ. આવજો. ધન્યવાદ. અને હા, કોઈને કોઈ નિબંધનું ટોપિક કોમેન્ટમાં જરૂરથી લખજો હો. ધન્યવાદ.